તો જો આપણે બે ઉપરની ડિઝાઇન પાડી દીધેલ છે, આમાં એકમાં પાડીશું ને આ કોથળી કઈ રીતે પાડવી એ આપણે આની પહેલા એક વિડીયો બનાવેલો છે, એમાં પાડેલી છે, એમાં જોઈ લેજો ને આમાં જો આ ડિઝાઇન પાડશું આપણે ઉપર. અહીંયાથી ગાંઠ પાડીને પેલા હે વચ્ચે વચ્ચેથી અહીંથી જો બરાબર વચ્ચે વચ્ચે ગાંઠ પાડી દેવાનું છે. કાકડી પાડી દેવાની. 1 2 3 4 5 6 7 આ રીતની 8ની કાકડી પાડી દેવું. સીધા અહીંયાથી આ રીતે સીધા અહીંયાથી આ રીતે સીધું થઈ ગયું. પછી આપણે અહીંથી પાછી કાકડી પાડી 1 2 અને 3 એને અહીંયા આ રીતે તો આ રીતનું પેલા એલ આકારનું પાડી લેવાનું છે. ગાંઠ મારીને પાછી કાપડી પાડી નાખી આપણે. તો આ રીતના પેલા પૂછી લેવાનું છે એટલું. તો અહીંયાથી પાછી ગાંઠ પાડી લેવાની. અહીંયાથી આ રીતના આની બરોબર મારવાની આ રીતના. આ રીતનું પાછી સીધું ઓલું કરીને કે પાછી 1 2 3 ચાકળ કરી તો અહીંયાથી આ રીતનું પેલા સીધું પૂછી નાખવાનું. પછી છે ને આવી રીતે 3 ચાકળ કરીને સારી રીતે પૂછી લેવાની. આ રીતે જોઈએ તો આ રીતની ડિઝાઇન પડી જાય. પછી તો આ રીતના આપણો તોરણ બનીને તૈયાર છે.